હેલો ગાઈસ, વેલકમ બેક ટુ ધ બ્લોગ. આજે અમે ક્યાં આવ્યા? એનિમે જોવા આવ્યા. એક્રો લોન્ચ એનિમેની સ્ક્રીનિંગ હે બેઝિકલી જુજુત્સુ કાઈસન ની. તો અમે ત્યાં આવ્યા એક્રો લોન્ચમાં. હે બહુ મસ્તીની જગ્યા હે. તો હવે ગોતી કે ઓકે અહીંયા જ છે, બતાવું તમને. તો અહીંયા આવી છે સ્ક્રીનિંગ. અહીંયા બેસી અને ઓલી સ્ક્રીન છે. તો આવી રીતના હશે અહીંયા સ્ક્રીનિંગ. આખી સ્ક્રીન છે અને આ બધી આવી રીતના હે આખું સ્ક્રીનિંગ. કેવું લાગે? વોટ ઇઝ યોર ફિલિંગ્સ? રમ્યા તારે બિલાડી રાજસ તારે બ્રો સો એક્સાઇટેડ ટુ વોચ. જોઈ ક્યારે આવે સ્વિમિંગ? હા યાર, ત્યાં મજા આવત ઉપર. સારું હે યાર, મજા આવે એવું હે. તો હવે અહીંયા બધી એટેન્ડન્સ ચેક થઈ અને અમને આવી રીતના આવી કૂપન્સ આપ્યા. કૂપન્સ આપ્યા છે. By the way, that she is the Janki ma'am. અને આ બધું ઓર્ગેનાઇઝ કર્યું છે. થેન્ક્સ ટુ ઓલ. જોઈ ઇન્સ્ટાગ્રામ ચેનલ માં પ્લીઝ વિથ જાનકી બધી સબસ્ક્રાઇબ કરો. પછી સબસ્ક્રાઇબ બટન દબાવો પછી રીડાયરેક્ટ આવો. Meet just you and me. Meetings. Wow, nice t-shirt. Stickers છે one piece વાળો. સ્ટીકર્સ? હા, અહીંયા સ્ટીકર્સ છે દીએ બધા. જોઈ કેના હે, કેનું હે આ ખબર નહીં. અચ્છા, વન ઈ નહીં, સ્ટીકર જોયા કેના સ્ટીકર આવે તો બતાવું. સ્ટીકર નહીં then what is happening at majority of the places. And every time we have this question, but I always feel there is a part of me which feels that if you are doing something with the right spirit, then people would come finding you somehow. And I'm really glad that there are so many of you who showed up, and we were getting calls. Even a few people were telling in the comment section કે આ તો ભાઈ અમે અમારા ફ્રેન્ડ સાથે જોઈ લીધું છે, right? It was already out in the theaters. But one idea was also કે જેટલા લોકો જોવે છે એ તો જોવે જ છે, but instead of me, she used to work in Mumbai, and since last couple of years she is in Rajkot. પોસ્ટ કાર્ડ જેવું છે. She's an It's abstract good. artist. JJK વાળું. She is also an amazing educator. She teaches artwork to a lot of people. તો હમણાં હવે અમે એનિમેનું હવે જસ્ટ થોડીક વારમાં ચાલુ થશે જ. અત્યારે અમે બધે ફૂડ્સનો ઓર્ડર દઈ દીધો અહીંયા પાછળ. તો હવે આવે એટલે અમે ચાલુ થશે હમણાં. ત્યારે આઈ એમ પ્રીટી મચ એક્સાઇટેડ. બહુ મજા આવે છે. ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે એનિમેવાળો. તો બહુ આમ નવીન ફિલિંગ છે. અને તમારામાંથી કેટલા લોકો જોવે એનિમે એ મને કહો કોમેન્ટ્સમાં કે ક્યુ એનિમે જોયું નથી તો એમ કહો કે નોટ ઇવન વોચ. તો જોઈ હવે કેટલીક વાર લાગે છે. તો હવે અમે પહેલાં અમે 1000 રૂપિયાનું કાંઈક ફૂડ મંગાવ્યું અને થેન્ક્સ ટુ આ લોકોનું જે એરેન્જમેન્ટ હતું 200 રૂપીઝ ઓફ હતા. તો અમારે 4 જણાને કાંઈક 800 રૂપીઝ ઓફ થઈ ગયા. પણ જે પીઝા અમે મંગાવ્યો હોય એ ખાલી આટલો છે. બાકીનો પીઝા કેમ ગયો? સર્કલ ની બધે રેક્ટેંગલમાં, બાકીનો આજુબાજુનું લઈ ગયા. આ બાજુનું ડિવાઈડ થઈ ગયું. ભાઈ નો વોટ ઇઝ ધીસ? और ये कॉफी कोका ગાઈસ ફાઇનલી ચાલુ થાય છે અને જોઈ ચાલુ થાય છે. સો એક્સાઇટેડ ફોર ધેટ. જોઈ લેટ્સ સી. તો ગાઈસ અમે આ કોફી મંગાવી છે જે ફૂલ ઓન ડેટ કરવી છે. કેવું છે તારે રમ્યા? You want to say anything? Don't come again in this place. ફૂલ કડવી યાર. સુગર ને આખી એક પડી કે નાખી દીધી કોઈ નથી ખાતી. ફૂલ કડવી કોફી. પડવું હોય તો અહીંયા આવજો. જોઈ કેવું લાગે. તો ગાઈઝ આ ત્રીજું સુગર, ચોથું સુગરનું પેકેટ છે. ભાજી એટલી ને એટલી જ કડવી છે યાર. મીઠી જ નથી ખાતી યાર.
હું જો આ જો મી તે લાટ છઠ્ઠું પેકેટ મી તે લાટે લીધી એ ડાયાબિટીસ કડવી નો થાય ને એટલે લાટે એનો ફર્સ્ટ લેટર જ લાગુ પડે મને હજી નથી આવે કડવી જ છે હજી કડવી જાય યાર મેં 3-4 પેકેટ નાખ્યા યાર તોય નથી થતું અરે બાથરૂમ બધું નીચે જમા થઈ ગયું જો તમે દેખાતું હોય તો. હું તો ક્યારનો હલાવું આટલો ગૂસબમ્પ્સ આવે ગૂસબમ્પ્સ what a pain તો બધું પૂરું થઈ ગયું છે અને મૂવી લાઈટ અરે બિગ સ્ક્રીન ઉપર જોવાની આમ મજા જ અલગ છે ગૂસબમ્પ્સ આવે ઘડીએ ઘડીએ ફાઇટ સીન્સમાં તમે જો કેવું લાગ્યું બધાને મેઇન વસ્તુ તો ક્વોલિટી ઓફ ઓડિયન્સ સારી હતી કઈ એવું નથી જોરદાર હતું પહેલો એક્સપિરિયન્સ અરે મારે પર્સનલી જુજુત્સુ કાઈસન થિયેટરમાં જોવું હતું પણ ત્યારે મેળ નહોતો ખાતો પણ અત્યારે ઇટ વોઝ માઇન્ડ બ્લોઈંગ યાર મજા આવી ગઈ હવે લુકિંગ ફોરવર્ડ કે આવા વધારે ઇવેન્ટ્સ થતા રહ્યા રાજકોટમાં તો એનિમે કમ્યુનિટી ગ્રુપ આ લોકોએ બનાવ્યું જ છે હા એનો હા નંબર એની ડિસ્ક્રિપ્શન લોકોનો હા ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈશ અને ઇન્સ્ટાગ્રામમાં છે રાજકોટ એનિમે ક્લબ કરીને તો યુ કેન ફોલો ધેમ તો બસ આટલું જ હતું હવે સી યુ ઇન ધ નેક્સ્ટ વ્લોગ ટિલ ધેન ટેક કેર બાય બાય